હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. વાળને એકદમ લાંબા, ઘાટા, મુલાયમ કરવા માટે જબરજસ્ત તેલની રેસીપી તમારી સામે શેર કરવા જઈ રહી છું. ખૂબ જ આ તેલ હેલ્ધી છે વાળ માટે. અને હા, ખાસ વાત તો એ છે કે આ તેલની બિલકુલ સ્મેલ નહીં આવે. એલોવેરા તેલ માર્કેટમાં પણ તમને આસાનીથી મળી જશે, પણ આપણે ઘરે બનાવીશું તો એકદમ શુદ્ધતા સાથે બનીને તૈયાર થશે. આમાં કોઈ પ્રિઝર્વેટિવ કે કલર પણ ઉમેર્યા નથી. એકદમ નેચરલ તેલ બનીને તૈયાર થશે. આ તેલ આપણા વાળ અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. આ બહુ જ આસાનીથી બનીને તૈયાર થાય છે. તો ચલો કઈ રીતના બનાવીએ તે જોઈ લઈએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા એલોવેરા તેલ બનાવવા માટે ખૂબ જ ઓછી સામગ્રીની જરૂર પડે છે. તો અહીંયા મેં એલોવેરાના 4 પાન લીધા છે, 250 ગ્રામ નારિયેળ તેલ અને 1 ટેબલ સ્પૂન મરી, 2 વિટામિન ઈની કેપ્સ્યુલ. મરી ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે. ના ઉમેરવા હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મરી વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. જો વાળમાં ફંગસનો પ્રોબ્લેમ હોય તો મરી તેલમાં ઉમેરવાથી ફંગસનો પ્રોબ્લેમ દૂર થાય છે. એલોવેરામાં પણ ક્વોલિટી હોય છે. તેમાં આવા નાના નાના સફેદ ટપકા હોય છે, તેવા એલોવેરાની પસંદગી કરવી. અને ના મળે તો નોર્મલ પણ લઈ શકો છો. તેને મેં ધોઈને કોટનના કપડાથી કોરા કરીને તૈયાર કર્યા છે. હવે તેનો પલ્પ કાઢીશું. તો નાના ટુકડા કરીશું, પછી તેના કાંટાને આપણે ધ્યાનથી કાઢીશું. આ ચીકણો પદાર્થ છે એટલે આપણને ચહેરા પર લગાવતા, હાથ પર લગાવતા અને વાળમાં લગાવતા ખૂબ જ આળસ આવે છે, પણ જો તે તેલ બની જાય ને તો લગાવવું આસાન બની જાય છે. પગની એડીમાં લગાવીએ ને તો ખૂબ જ ફાયદા થાય છે. હવે સાવધાનીથી કાંટા કાઢીશું. પછી એક બાજુથી છાલ કાઢીને તેને આ રીતે ચમચી વડે પલ્પને અલગ કરીશું, એટલે એકદમ આસાનીથી પલ્પ અલગ થઈ જશે. બધો જ પલ્પ એકદમ આસાનીથી અલગ થઈ ગયો છે. હવે આને મિક્સર જારમાં પીસી લેશું. પીસેલા પલ્પને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. જેટલો એલોવેરાનો પલ્પ છે તેટલું જ આપણે નાળિયેરનું તેલ લઈશું. નાળિયેરના તેલ વિશે તમે બધા જ જાણો છો. આપણા વડીલો પણ વાળ માટે નાળિયેરના તેલનો જ ઉપયોગ કરતા. નાળિયેરનું તેલ સાઉથમાં પણ ખાવામાં ઉપયોગમાં લે છે. તેને લીધે જ તેના વાળ કાળા અને ઘાટા હોય છે. હવે લેશું 1 ટેબલ સ્પૂન મરી. તમે કહેશો કે એલોવેરા તેલમાં મરી શું કામ ઉમેર્યા હશે? પણ વાળ માટે મરીના ખૂબ જ ફાયદા છે. જો તમારા વાળમાં થોડી ફંગસ હશે ને તો તે મરી તેલમાં ઉમેરવાથી ખૂબ જ ફાયદા કરશે અને તેલને ખરાબ થતું પણ અટકાવે છે. સૌથી પહેલા લોખંડની કઢાઈ લઈશું. તેમાં 1 ટેબલ સ્પૂન મરીને હલકા 30 સેકન્ડ માટે શેકી લઈશું. હવે લેશું નાળિયેરનું તેલ. પછી આપણે એલોવેરાનો પલ્પ તૈયાર કર્યો છે તે લેશું. બધું જ સારી રીતના મિક્સ કરી દઈએ. હવે બિલકુલ ગેસની ફ્લેમ ધીમી રાખીને તેને પકાવીશું. ગેસની ફ્લેમ હાઈ નહીં રાખવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો તમારી પાસે લોખંડની કઢાઈ હોય તો તે બેસ્ટ છે, નહીંતર
સ્ટીલની કે એલ્યુમિનિયમની ગમે તે લઈ શકો છો. સતત હલાવતા રહેશું અને ધીમી આંચ પર પકાવીશું એટલે એલોવેરાનું મોઇશ્ચર છે તે દૂર થશે અને ખૂબ સુંદર તેલ બનીને તૈયાર થશે. આ તેલ તમને એટલું પસંદ આવશે ને કે તમે એક વખત બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. મેં પહેલા પણ ઘણા તેલની રેસીપી મારી ચેનલ પર અપલોડ કરેલી છે. તો એલોવેરા તેલ બનાવો અને તમારા વાળ લાંબા ઘાટા રેશમી મુલાયમ બનાવો. તમે જોઈ શકો છો હજી તેલમાં બબલ્સ આવે છે, તેનો મતલબ હજી તેમાં મોઇશ્ચર છે. તો તેને પૂરું પકાવીશું. જો મોઇશ્ચર રહી જશે તો તેલ ખરાબ થઈ જશે. તમે ગમે તે તેલ બનાવશો તેને ધીમી આંચ ઉપર પકાવશો એટલે તમારું તેલ સુંદર બનીને તૈયાર થશે. જો તમે હાઈ ફ્લેમ ઉપર પકાવશો તો તેમાં ઉમેરેલી સામગ્રીના તત્વો બળી જશે અને તેલ સારું નહીં બને અને વાળને ફાયદા પણ નહીં થાય. હવે એલોવેરા બધું પાકીને નાળિયેર તેલમાં મિક્સ થઈ ગયું છે. તો તેલ સારી રીતના પાકી ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઠંડુ થવા દઈશું. 1 કલાક જેવું થયું છે. તેલ સરસ ઠંડુ થઈ ગયું છે. તો તેને ગાળી લઈશું. તો બાઉલ પર ગરણી રાખીને તેના પર કોટનનું કપડું રાખીશું. તેમાં ધીરે ધીરે તેલ નાખીને ગાળી લઈશું. પછી બધી જ બાજુથી કપડું ભેગું કરીને આ રીતના પ્રેસ કરીશું એટલે બધું જ તેલ સારી રીતના ગળાઈ જશે. આપણું તેલ સરસ રીતના ગળાઈને તૈયાર થઈ ગયું છે. તેનો કલર કેટલો સરસ ઠંડો ઠંડો આવ્યો છે. તેમાં આપણે ના કોઈ કલર કે પ્રિઝર્વેટિવ ઉમેર્યા નથી. એકદમ નેચરલ તેલ બનીને તૈયાર થયું છે. હવે તેમાં આપણે 2 વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરીશું. વિટામિન ઈની કેપ્સ્યુલ આપણા વાળ અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તૈયાર છે આપણું એલોવેરા ઓઇલ. તો આ તેલ ફક્ત વાળ માટે જ નહીં પણ આપણા હાથોને મુલાયમ રાખે છે. પગની એડીમાં લગાવશો તો તેને પણ મુલાયમ રાખશે. જ્યાં પણ તમને ડ્રાય સ્કિન લાગે ત્યાં તમે એલોવેરા ઓઇલ લગાવી શકો છો. તો જરૂર એક વખત ટ્રાય કરજો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી અને સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ આ ઉપયોગી રીત તમારા સગા સંબંધી ફ્રેન્ડ્સ બધાને જરૂરથી શેર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.